हेलो हेलो, नमस्कार कौशल भाई। अरे नमस्कार दोस्त हरीश भाई, वेलकम। बस थोड़ी क्षणों में आज आपणे कार्यक्रम शुरू करवा जई रह्या छीए। कौशलभाई सुथार, अरशदभाई सोलंकी, हर्षदभाई वेलकम। कौशलभाई नमस्कार। मित्रों, मेहसाणा काव्य सभा द्वारा कौशल भाई सुथार, हर्षद भाई सोलंकी अने उत्तर गुजरातना तमाम साहित्य प्रेमी कवि मित्रों ने विनोद माणिक चातक अंजार कच्छ। मारू मूळ वतन जामनगर डिस्ट्रिक्टनू हडियाणा गाम, कवि करसनदास माणिकना कुटुंबमांथी अने कर्मभूमि वर्षोथी आ कच्छ। हमणा जो 16 नवेम्बर 1959 મને 60 વર્ષ પૂરા થયા અને દેના બેંકમાંથી રિટાયરમેન્ટ લીધું। મિત્રો, મારા અત્યાર સુધી 6 પુસ્તકો પ્રકાશિત થયેલા છે। પ્રસન્નતા ગઝલ સંગ્રહ, ઉલ્લાસ કાવ્ય સંગ્રહ, મોજ ગઝલ સંગ્રહ, રાજીપો એ પણ ગઝલ સંગ્રહ અને હિન્દીમાં કાવ્ય સંગ્રહ ખુશી ભરે લમ્હે। મારો અવાજ બરાબર સંભળાય છે ને મિત્રો? હર્ષદભાઈ કૌશલભાઈ વોઇસ બરાબર આવે છે? જરા કન્ફર્મ કરજો દોસ્ત। અને એક વાર્તા સંગ્રહ, તારી આંખોમાં મારું આકાશ, તો 6 પુસ્તકો થયા છે હમણાં। ચિંતન સાહિત્ય અને ગઝલ અને વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તક ઉપર કામ ચાલી રહ્યું છે। આજના આ વરસાદી માહોલમાં જ્યારે આભ ગોરંભાયેલું છે, દીકરીઓના ગૌરી વ્રત મોડા વ્રત પણ આજે પૂર્ણ થયા છે, એવી સુંદર મજાની આ અષાઢની રઢિયાળી સાંજે આપણે સૌ મિત્રો સાથે મળી અને આ ગઝલોનો ગીતોનો ગુલદસ્તો તમારી સમક્ષ પેશ કરવા જઈ રહ્યો છું। મિત્રો, વરસાદી માહોલ છે, એક મુક્તકથી શરૂઆત કરીશ કે ડીઠો તને મેં ઘાસમાં તુજ સંગમાં ઉલ્લાસ છે, કે ડીઠો તને મેં ઘાસમાં તુજ સંગમાં ઉલ્લાસ છે, જોયો તને વરસાદમાં ને અંગમાં ઉલ્લાસ છે, કે જોયો તને વરસાદમાં ને અંગમાં ઉલ્લાસ છે, કે નિરખું તને ચાતક બધે લે અવનવા હું રંગમાં, કે નિરખું તને ચાતક બધે લે અવનવા હું રંગમાં, સહવાસ કે વનવાસમાં હર રંગમાં ઉલ્લાસ છે, સહવાસ કે વનવાસમાં હર રંગમાં ઉલ્લાસ છે। કમલેશભાઈ નમસ્કાર, હરેશભાઈ નમસ્કાર। અને મિત્રો, એક વરસાદી ગઝલ પેશ છે કે મોસમ આવી મનહર મિતવા માણી લેજે મનભર મિતવા, કે મોસમ આવી મનહર મિતવા માણી લેજે મનભર મિતવા, ઇટ્ટા કિટ્ટા ના ચાલે કંઈ આજે કરજે શરભર મિતવા, કે ઇટ્ટા કિટ્ટા ના ચાલે કંઈ આજે કરજે શરભર મિતવા, અને સાને છત્રી ઓઢી ફરતો કેવો વરસે ઝરમર મિતવા, કે સાને છત્રી ઓઢી ફરતો, અમારા કચ્છમાં તો વરસાદ ઓછો પડે એટલે અમે છત્રી એટલે કે કાળો વાવટો ફરકાવ્યો કહેવાય, કે સાને છત્રી ઓઢી ફરતો કેવો વરસે ઝરમર મિતવા, અને ગૌર કીજીએ કે પામી લે જે આવ્યો મળવા સાને ભટકે દરદર મિતવા, કે પામી લે જે આવ્યો મળવા સાને ભટકે દરદર મિતવા, અને પડબે પડની મસ્તી કેવી પલળી જાજે પડહર મિતવા, કે પડબે પડની મસ્તી કેવી પલળી જાજે પડહર મિતવા, કે મોસમ આવી મનહર મિતવા માણી લેજે મનભર મિતવા। એક બીજી ગઝલ રજૂ કરું છું કે
હમણાં શ્રાવણ માસ આવશે, શિવજીની ઉપાસના અને કૃષ્ણ ભક્તિનો આ મહિનો આવશે, એટલે કૃષ્ણને સંબોધીને એક રચના કે એટલે તું મોર પીછા સાચવીને રાખજે, એટલે તું મોર પીછા સાચવીને રાખજે, કૃષ્ણ આવે એ જ દખના સાચવીને રાખજે, કે એટલે તું મોર પીછા સાચવીને રાખજે, કૃષ્ણ આવે એ જ દખના સાચવીને રાખજે. મનોજભાઈ ભાવસાર સ્વાગત છે. કે માછલીને થાય સાગર થઈ જશે જો રેતનો, કે માછલીને થાય સાગર થઈ જશે જો રેતનો, જડતણી જો હોય શ્રદ્ધા સાચવીને રાખજે, કે જડતણી જો હોય શ્રદ્ધા સાચવીને રાખજે. અને આ તો આજે ગુરુ પૂર્ણિમા, ગુરુને આજે વંદન કરવાનો જ્ઞાનનો અવસર, એના ઉપર એક શેર કે એમ તણખા થાય ઝલમલ પીગળે અંધકાર જો, કે એમ તણખા થાય ઝલમલ પીગળે અંધકાર જો, જ્ઞાન જળહળ થાય રસ્તા સાચવીને રાખજે, કે જ્ઞાન જળહળ થાય રસ્તા સાચવીને રાખજે, અને સાચવીને રાખજે ટહુકા અને કલબલ સદા. કમલેશભાઈ કે સાચવીને રાખજે ટહુકા અને કલબલ સદા, પ્રેમ પંખી જેમ સ્વપ્ના સાચવીને રાખજે, કે પ્રેમ પંખી જેમ સ્વપ્ના સાચવીને રાખજે. અને છે ગઝલ તો આવશે એ પણ ઉછાળા મારતી, કે છે ગઝલ તો આવશે એ પણ ઉછાળા મારતી, શબ્દ છંદો લઈ દરિયા સાચવીને રાખજે. કેતનભાઈ કારિયા નમસ્કાર. કે શબ્દ છંદો લઈ દરિયા સાચવીને રાખજે, એટલે તું મોર પીછા સાચવીને રાખજે, કૃષ્ણ આવે એ જ દખના સાચવીને રાખજે. આના પછી એક બીજી ગઝલ રજૂ કરું છું મિત્રો. ક્યાં જવું કે શક્યતાની આસ છોડી ક્યાં જવું, ડૂબતી ક્ષણ છે કફોડી ક્યાં જવું, કે શક્યતાની, વિપિનભાઈ નમસ્કાર, કે શક્યતાની આસ છોડી ક્યાં જવું, ડૂબતી ક્ષણ છે કફોડી ક્યાં જવું, ને ભટકતી વણઝાર જેવો આ સમય, ભટકતી વણઝાર જેવો આ સમય, ને નસીબે કાંક ઘોડી ક્યાં જવું, ને આયખું ગુલમોર થઈ તપતું ભલે, આયખું ગુલમોર થઈ તપતું ભલે, રંગ ભાતી ગળ વછોડી ક્યાં જવું, અને ઈસુ માટે તો બધું સરખું અહો, ઈસુ માટે તો બધું સરખું અહો, ક્રોસ ખીલી ને હથોડી ક્યાં જવું. વારિજભાઈ લુહાર નમસ્કાર મિત્ર. કે ક્રોસ ખીલી ને હથોડી ક્યાં જવું. અશોકભાઈ પંચાલ નાજુક વેલકમ. કે આયખું ગુલમોર થઈ તપતું ભલે, આયખું ગુલમોર થઈ તપતું ભલે, રંગ ભાતી ગળ મછોડી ક્યાં જવું, અને ઈસુ માટે તો બધું સરખું અહો, ક્રોસ ખીલી ને હથોડી ક્યાં જવું. કે ઈસુ માટે તો બધું સરખું અહો, ક્રોસ ખીલી ને હથોડી ક્યાં જવું, કે બસ અલખની ઝૂંપડી ચાતક ભલી, કે બસ અલખની ઝૂંપડી ચાતક ભલી, મહેલ મીરા સંગ જોડી ક્યાં જવું, શક્યતાની આસ છોડી ક્યાં જવું, ડૂબતી ક્ષણ છે કફોડી ક્યાં જવું. આના પછી ને ગઝલ લઈએ મિત્રો. કે રામ ભરોસે રહેવું મનવા મારું તારું છોડી દેજે, કે રામ ભરોસે રહેવું મનવા મારું તારું છોડી દેજે, મુક્તિ માર્ગ જાવું છે તો બંધન સગડા તોડી દેજે, કે મુક્તિ માર્ગ જાવું છે તો બંધન સગડા તોડી દેજે, અને ખોટું ક્યાં ટક્યું છે જગમાં સતની ખીલી ખોડી દેજે, કે ખોટું ક્યાં ટક્યું છે જગમાં સતની ખીલી ખોડી દેજે, અને આતમ દેખે એ જ ખરું છે કાયા દર્પણ ફોડી દેજે, કે આતમ દેખે એ જ ખરું છે કાયા દર્પણ ફોડી દેજે, અને જીવ અહીં તું આવ્યો સાને શિવથી નાતો જોડી દેજે, કે જીવ અહીં તું આવ્યો સાને શિવથી નાતો જોડી દેજે, કે રામ ભરોસે રહેવું મનવા મારું તારું છોડી દેજે, મુક્તિ માર્ગ જાવું છે તો બંધન સઘળા તોડી દેજે. હર્ષદભાઈ નમસ્કાર. મિત્રો હવે જે ગઝલ રજૂ કરું છું એ ઓશવણભાઈ મીરે કમ્પોઝ કરેલી, અને કાવ્ય સંગીત સમારોહ જે અમદાવાદમાં GTPL ઉપર લાઈવ આવે છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સ્પોન્સર્ડ હોય છે, એમાં 2008 અને 2016માં આ ગઝલ કાર્યક્રમની શરૂઆતમાં ગવાયેલી.
કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. અને હો અકળ એ તત્વ પણ છે અંતરે, કે બસ સકળમાં તું શુભ ને શામ છે. કે હો અકળ એ તત્વ પણ છે અંતરે, કે બસ સકળમાં તું શુભ ને શામ છે. ને નૂર તારું જળ હળે છે ચૌ દિશે. આભાસ ભરતદરજી, વેલકમ મિત્ર. શૈલેષભાઈ પંડ્યા, વિનાશ, વિનાશજી કેમ છો? કે હો અકળ એ તત્વ પણ છે ભીતરે, કે બસ સકળમાં તું શુભ ને શામ છે. ને નૂર તારું જળ હળે છે ચૌ દિશે, એ જ કાબા એ જ કાશી ધામ છે. અને કેફની તો છે ખુમારી બે ઘડી, કેફની તો છે ખુમારી બે ઘડી, જો તું મળે તો રોજ મારે જામ છે. કે કેફની તો છે ખુમારી બે ઘડી, જો તું મળે તો રોજ મારે જામ છે. અને હોય ગંગા થાય ઝમઝમ ફેરશું, કે હોય ગંગા થાય ઝમઝમ ફેરશું, એવું પાવન જળ મળે તો હામ છે. એવું પાવન જળ મળે તો હામ છે. અને રાશ કથક ભાંગડામાં ફેર કઈ, એક નર્તનના જ વિધવિધ નામ છે. કે રાસ કથક ભાંગડામાં ફેર કઈ, એક નર્તનના જ વિધવિધ નામ છે. ને પ્રેમનો પૈગામ જો આપી શકો, વારીજભાઈ, કે પ્રેમનો પૈગામ જો આપી શકો, એ જ સાચું જિંદગીનું કામ છે. અને નામ સ્મરણ એક સાચો માર્ગ આ, નામ સ્મરણ એક સાચો માર્ગ આ, કે લ્યો પછી જીવને સદા આરામ છે. નામ સ્મરણ એક સાચો માર્ગ આ, કે લ્યો પછી જીવને સદા આરામ છે. ને ના બને કંઈ તું ફકત માનવ બને, તો પછી આનંદ ગામે ગામ છે. કે ના બને કંઈ તું ફકત માનવ બને, તો પછી આનંદ ગામે ગામ છે. અને હોય રાધા હોય મીરા ફેરશું, બેઉની દ્રષ્ટિમહી તો શ્યામ છે. કે હોય રાધા હોય મીરા ફેરશું, બેઉની દ્રષ્ટિમહી તો શ્યામ છે. અને અંતિમ શેર, કે તું લખાવે એ જ તો ચાતક લખે, કે તું લખાવે એ જ તો ચાતક લખે, આ ગઝલમાં માત્ર મારું નામ છે. આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. મિત્રો, આના પછી જે રચના રજૂ કરવા જઈ રહ્યો છું એ પણ ઓસમણભાઈ મીરે ગાયેલી અને કમ્પોઝ કરેલી, અને ત્યારબાદ લગભગ 55 જેટલા મિત્રોએ આ કટારી ગાઈ છે અને યુટ્યુબ ઉપર મૂકી છે. ચિત્રલેખાએ આના ઉપર મારો એક ઇન્ટરવ્યૂ લઈને આર્ટિકલ પણ મૂકેલો એપ્રિલમાં જ. એ ગઝલ આપની સમક્ષ પેશ કરું છું. કે કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે, રહું છું રાતભર જાગી તમારી યાદ આવે છે. કૌશલભાઈ, કે કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે, રહું છું રાતભર જાગી તમારી યાદ આવે છે. કે દિવસ તસવીર જોઉં રાતભર આવો તમે સ્વપ્ને, કે દિવસ તસવીર જોઉં રાતભર આવો તમે સ્વપ્ને, મને લગ્નની જ છે લાગી તમારી યાદ આવે છે. મને લગ્નની જ છે લાગી તમારી યાદ આવે છે. અને કદી શું ફૂલ ને ફોરમ જુદા હો એકબીજાથી. મનોજભાઈ, કે કદી શું ફૂલ ને ફોરમ જુદા હો એકબીજાથી, ચકોરે ચાંદની માગી તમારી યાદ આવે છે. કે કદી શું ફૂલ ને ફોરમ જુદા હો એકબીજાથી, ચકોરે ચાંદની માગી તમારી યાદ આવે છે. અને કદી સરખામણી થાય તમારા સમ કહી દઉં છું, કદી સરખામણી થાય તમારા સમ કહી દઉં છું, કિશન રાધા જ અનુરાગી તમારી યાદ આવે છે. ડૉક્ટર મનીષભાઈ ગોહિલ, વેલકમ. કે કદી સરખામણી થાય તમારા સમ કહી દઉં છું, કિશન રાધા જ અનુરાગી તમારી યાદ આવે છે. અને અંતિમ શેર, કે ઉઘાડી ચાંચને રાખી પીવા વરસાદને ચાતક. વર્ષા ઋતુ છે અને ચાતકની પ્યાસ છે. કે ઉઘાડી ચાંચને રાખી પીવા વરસાદને ચાતક, મીઠાવો પ્યાસ છે લાગી તમારી યાદ આવે છે. મીઠાવો પ્યાસ છે લાગી તમારી યાદ આવે છે. કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે, રહું છું રાતભર જાગી તમારી યાદ આવે છે. મિત્રો, એક વખત
અમારી ડાયનામિકની હેડ ઓફિસમાં મુંબઈ જવાનું થયું અને ત્યારે એક મિત્રની એવી ફરમાઈશ આવી કે અમારી મુંબઈની ઉતાવળભરી જિંદગી ઉપર એકાદી ગઝલ આપો અને કંઈક શબ્દો આવાસ પૂર્યા કે બધાને સતત આ નગરમાં ઉતાવળ દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ બધાને સતત આ નગરમાં ઉતાવળ દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ વારિકભાઈ કે પત્રમાં ઉતાવળ મિલનમાં ઉતાવળ મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ મનીષભાઈ ગૌર કીજીએ કે પત્રમાં ઉતાવળ મિલનમાં ઉતાવળ મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ અને ઉતાવળ હવામાં ઉતાવળ ઘટામાં કમલેશભાઈ કે ઉતાવળ હવામાં ઉતાવળ ઘટામાં ચમનની ગુલાબી અસરમાં ઉતાવળ અને છપાતી રહે છે ભૂલાતી રહે છે ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ મનોજભાઈ વિપિનભાઈ નમસ્કાર કે છપાતી રહે છે ભૂલાતી રહે છે ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ અને ઘડીના ટકોરે મોહબ્બત રચાશે જો તો ખરા કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે જીગરમાં નજરમાં અધરમાં ઉતાવળ જીગરમાં નજરમાં અધરમાં ઉતાવળ અને અંતિમ શેર કે ઉતાવળ ભરી છે જગતની પડોવા ઉતાવળ ભરી છે જગતની પડોવા જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ બધાને સતત આ નગરમાં ઉતાવળ દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ જલારામ બાપાને ગુરુદેવ તરીકે માનું છું અને આજે ગુરુ પૂર્ણિમા છે અને એ જલારામ બાપા જેવા જ એક બીજા રામના ભક્ત સાંઈ બાબા કંઈક એમના અને અમારા કચ્છ અંજારના જેસલ તોરલ એને વણીને એક ગઝલ રજૂ કરું છું કે હોય શ્રદ્ધાને સબૂરી સાથમાં સાંઈને પામી શકો પલવારમાં કે હોય શ્રદ્ધાને સબૂરી સાથમાં સાંઈને પામી શકો પલવારમાં અને એમ એ તલવાર જેસલની નમી મનીષભાઈ કે એમ એ તલવાર જેસલની નમી એક તારાના અહોરણકારમાં કે એમ એ તલવાર જેસલની નમી એક તારાના અહોરણકારમાં અને જે નમે છે તે પ્રભુને પણ ગમે કે જે નમે છે તે પ્રભુને પણ ગમે જો અહમ આ છૂટશે સંસારમાં ને ના અમારું ના તમારું કંઈ અહીં કે ના અમારું ના તમારું કંઈ અહીં રામની છે આ રમત દરબારમાં કે ના અમારું ના તમારું કંઈ અહીં રામની છે આ રમત દરબારમાં અને ચાલ ચાતક પામવા હો રામને કે ચાલ ચાતક પામવા હો રામને નામ સ્મરણ થાય હર ધબકારમાં કે હોય શ્રદ્ધાને સબૂરી સાથમાં વિપિનભાઈ કે હોય શ્રદ્ધાને સબૂરી સાથમાં સાંઈને પામી શકું પલવારમાં હર્ષદભાઈ આના પછી એક ગઝલ રજૂ કરું છું કારણ કે આ ગઝલના જ ગુલમોર ખીલ્યા છે અને વાતાવરણમાં પણ બહાર ભીનાશ છવાયેલી છે અને એ ગુલમોહરી વૃક્ષો ઉપર જ્યારે પુષ્પો મોહરતા હોય ત્યારે ગઝલ ન ફૂટે તો જ નવાય અને એટલે જ આ ગઝલનો ગુલમોહર કાર્યક્રમનું તમે સુંદર શીર્ષક પણ આપેલું છે મહેસાણા કાવ્યસભાએ બંને મિત્રોનો ખૂબ ખૂબ હું આભારી છું હર્ષદભાઈ અને કૌશલભાઈનો કે થતું હોય જે તે થવાનું થવા દે થતું હોય જે તે થવાનું થવા દે કશું ક્યાંય તારું જવાનું થવા દે કે થતું હોય જે તે થવાનું થવા દે અને કશું ક્યાંય તારું જવાનું થવા દે અને હતી ધારણા એ કે ફક્ત હું કરું છું હતી ધારણા એ કે ફક્ત હું કરું છું કરે છે બધું એ જ છાનું થવા દે અને હતી ફૂલને ક્યાંય ખુદની ખબર પણ હતી ફૂલને ક્યાંય ખુદની ખબર પણ છતાં ખુશ્બુ કાઢે ન બાનું થવા દે અને નહોતી ખબર કેમ દીપક બુઝાયો નહોતી ખબર કેમ દીપક બુઝાયો પછી નામ દે એ હવાનું થવા દે કે પછી નામ દે એ હવાનું થવા દે અને અંતિમ છે કે હતી પ્યાસ ચાતક તને કંઈ જન્મથી મનોજભાઈ
કે હતી પ્યાસ ચાતક તને કઈ જન્મથી વરસતી કૃપા પણ ન માનું થવા દે વરસતી કૃપા પણ ન માનું થવા દે કે થતું હોય જે તે થવાનું થવા દે કશું ક્યાંય તારું જવાનું થવા દે. મિત્રો આના પછી આપણે એક બીજી એક રચના માણીએ, થોડી જીવનની ફિલોસોફી ઉપર આધારિત છે, ઓશોના વિચારો ઉપર, કે બધાથી જ એ તત્વ કેવું અકળ છે, બધાથી જ એ તત્વ કેવું અકળ છે, ન જડને ખબર કેટલું દૂર તળ છે, કે બધાથી જ એ તત્વ કેવું અકળ છે, ન જડને ખબર કેટલું દૂર તળ છે, અને સમય ક્ષર અક્ષરથી ભલે ને રહે પર, સમય ક્ષર અક્ષરથી ભલે ને રહે પર કદી શૂન્યને ભેદતી ગુડ પડ છે, અને મેળી જો શકે મેળવી લ્યો તમે એ અમારા નજરમાં અજબ એક ફળ છે, કે મળી જો શકે મેળવી લ્યો તમે એ અમારા નજરમાં અજબ એક ફળ છે, અને કદી ચેતનાની મળે એક ક્ષણ જો. વિપિનભાઈ ગૌર કીજે કે કદી ચેતનાની મળે એક ક્ષણ જો, રહસ્યો બધા ખોલતી એ જ કળ છે, અને અંતિમ શેર કે સદા મતી અને ગતિ વહાવે શખાતું, સદા મતી અને ગતિ વહાવે શખાતું, જીવનના સમંદર મહી તો વમળ છે, બધાથી જ એ તત્વ કેવું અકળ છે, ન જડને ખબર કેટલું દૂર તળ છે. મિત્રો વર્ષો પહેલાં અખંડાનંદમાં એક મારી અભરખો એ કાફિયા એ રદીફ ઉપર એક ગઝલ રજૂ થયેલી રજૂ કરું છું, કે અચેતન ડગરને નગરનો અભરખો, ન જોયું વતન પણ સફરનો અભરખો, કે અચેતન ડગરને નગરનો અભરખો, ન જોયું વતન પણ સફરનો અભરખો, અને કરે ન્યાયની વાત કાનૂન દેવી, કરે ન્યાયની વાત કાનૂન દેવી, પટ્ટી આંખ પર ને નજરનો અભરખો, કે પટ્ટી આંખ પર ને નજરનો અભરખો, અને સમાચાર સતકે અસતથી ભરેલા, સમાચાર સતકે અસતથી ભરેલા. કમલેશભાઈ કે સમાચાર સતકે અસતથી ભરેલા, અમોને સદા છે ખબરનો અભરખો, અને ગઝલ કે નઝમ ગીત મુક્તક ભલે હો, ગઝલ કે નઝમ ગીત મુક્તક ભલે હો, દુબારા હસે શું કદરનો અભરખો, અને અંતિમ શેર કે મલક્યા તમે ને છલક્યા અમે પણ, મલક્યા તમે અને છલક્યા અમે પણ, જરા પાસ આવ્યા અધરનો અભરખો, જરા પાસ આવ્યા અધરનો અભરખો, કે બધાને સતત અચેતન ડગરને નગરનો અભરખો, ન જોયું વતન પણ સફરનો અભરખો. થેન્ક યુ કમલેશભાઈ. દીકરી વિદાય ઉપર એક ગઝલ બનેલી રજૂ કરું છું, કે હેતનો દરિયો બની ઉમટી ઉરે, ભીંજવી તે આંખ મારી પાદરે. પ્રણવ કે હેતનો દરિયો બની ઉમટી ઉરે, ભીંજવી તે આંખ મારી પાદરે. મોતીજીભાઈ ગૌર કીજે કે તું મળી જાણે હતી ધુમ્મસ સમી, કે તું મળી જાણે હતી ધુમ્મસ સમી, ઘર પરોઢે ને બપોરે સાસરે, ને લાડ કોડે ઘર મહી તું સંચરી. કમલેશભાઈ કે લાડ કોડે ઘર મહી તું સંચરી, ને વડાવી પણ રસમના અવસરે, ને ઢીંગલી જેવી સદાએ લાગતી. વારીશભાઈ ગોર કીજીએ કે ઢીંગલી જેવી સદાએ લાગતી, આજ એ સિંદૂર શેઠામાં ધરે, ને શું પરાયું માવતરનું આંગણું, કે શું પરાયું માવતરનું આંગણું, આજ તું સાજન ગૃહે ડગલા ભરે, કે આજ તું સાજન ગૃહે ડગલા ભરે, અને શું થતું એ બાપને પૂછી જુઓ. મનીષભાઈ કે શું થતું એ બાપને પૂછી જુઓ, હો મરદ તો પણ રડે છે આખરે, કે હો મરદ તો પણ રડે છે આખરે, અને અંતિમ શેર કે દીકરી તો દીકરી છે છે બધું, દીકરી તો દીકરી છે છે બધું, હો કૃપા એની અગર તો અવતરે, હો કૃપા એની અગર તો અવતરે, કે હેતનો દરિયો બની ઉમટી ઉરે, ભીંજવી તે આંખ મારી પાદરે. મિત્રો એક મોસમ ઉપર એ રદીફ ઉપર એક ગઝલ રજૂ કરું છું, કે અહો ટવકા ભરી આવી છલક મોસમ, અહો
टौका भरी आवी छलक मौसम पिया आवी हवे तो गुड लक मौसम अने वड़ावो पानखर ने पादरे झटपट वड़ावो पानखर ने पादरे झटपट हवे रंगो भरी माणो झलक मौसम। कौशल भाई के वड़ावो पानखर ने पादरे झटपट हवे रंगो भरी माणो झलक मौसम ने नवगड़ा माँ नवस्ती माँ गई क्या छे गजलना शेर माँ ए तो फलक मौसम के नवगड़ा माँ नवस्ती माँ गई क्या छे गजलना शेर माँ ए तो फलक मौसम पछीना एम केसो के नमाणी रे पछीना एम केसो के नमाणी रे अरे वृक्ष बधा माँ फलक मौसम के वृक्ष बधा माँ ए फलक मौसम अने तमारे स्वर्ग जोवू छे अहीं आवो तमारे स्वर्ग जोवू छे अहीं आवो जुवो फूलो तणो आखो मलक मौसम तमारे स्वर्ग जोवू छे अहीं आवो जुवो फूलो तणो आखो मलक मौसम अने सतत आँखों निरखती थाकती के में सतत आँखों निरखती थाकती के में हवे चातक भरी लो निष्पलक मौसम हवे चातक भरी लो निष्पलक मौसम अहो टौका भरी आवी छलक मौसम पिया आवी हवे तो गुड लक मौसम। मित्रों एक कमलेश भाई थैंक यू, वारिज भाई नमस्कार, कौशल भाई नमस्कार, मनीष भाई गोहिल, डॉक्टर प्रणव माणेक, डॉक्टर मनीष भाई, विपिन भाई गज्जर, बधा मित्रों धन्यवाद। गजल रजू करी रह्यो छूं पंचेन्द्रिय उपरनी के स्पर्श आपे वेदना संवेदना ने शून्यता टेरवाना कोण जाने केटला आयाम छे के स्पर्श आपे वेदना संवेदना ने शून्यता टेरवाना कोण जाने केटला आयाम छे अने कान ने ए वात राधा ए कही सु कान मा कान ने ए वात राधा ए कही सु कान मा कान ना तो केटलाए साव नोखा काम छे के कान ना तो केटलाए साव नोखा काम छे अने आम तो रसना भरी छे कंक नोखा स्वाद थी मात्र लोली ने लड़ावो ए लाडनु सुनाम छे के आम तो रसना भरी छे कंक नोखा स्वाद थी मात्र लोली ने लड़ावो नामनु सुनाम छे ने छे जणस ए तो महामूली रतन ए आँखनु सांभळे बोले जुवे ए तो नजरना जाम छे के सांभळे बोले जुवे ए तो नजरना जाम छे अने अंतिम छे के नाकनी आ वात कई काचू कपाई जाय ना नाकनी आ वात कई काचू कपाई जाय ना एम आबरू साचवी ने राखजे तो हाम छे एम आबरू साचवी ने राखजे तो हाम छे के स्पर्श आपे वेदना संवेदना ने शून्यता टेरवाना कोण जाने केटला आयाम छे। मित्रों जरा थोड़ू पानी ले लो। હવે પછી જે રચના રજૂ કરવા જેવું છે એ પણ ઓસમણભાઈ મીરે ગાયેલી અને પૂજ્ય મોરારી બાપુ રામકથામાં ઘણી વખત ખૂબ જ ઘણા વખતો વર્ષો સુધી એમણે રજૂ કરેલી રમઝાન ઉપરની એક ગઝલ છે કે કર ખુદાની બંદગી રમઝાનમાં રૂ થશે પાકીઝગી રમઝાનમાં કે કર ખુદાની બંદગી રમઝાનમાં રૂ થશે પાકીઝગી રમઝાનમાં ને લ્યો નમાઝી મય વળી ધડકન બને ડૉક્ટર પ્રણવ કે લ્યો નમાઝી મય વળી ધડકન બને આયતોથી તાઝગી રમઝાનમાં અને જો પઢો કુરાન તમે તન્મય બની કે જો પઢો કુરાન તમે તન્મય બની રોશનીમય જિંદગી રમઝાનમાં અને રાખજો રોઝા સદા આ માસમાં રાખજો રોઝા સદા આ માસમાં હો રૂહાની સાદગી રમઝાનમાં ને સૌ ગુનાહો માફ કરશે એ સખી કે સૌ ગુનાહો માફ કરશે એ સખી કર ખુદાની બંદગી રમઝાનમાં અને ફર્જ રોઝા તો થયા સન બે મહી કે ફર્જ રોઝા તો થયા સન બે મહી છે અઝાની દિલ લગી રમઝાનમાં
छे अजानी दिल लगी रमजान मां। अने अंतिम शेर के शेर चातक रूह थकी जो निकड़े, शेर चातक रूह थकी जो निकड़े तो खरी दीवानगी रमजान मां, के शेर चातक रूह थकी जो निकड़े तो खरी दीवानगी रमजान मां, के बस खुदा नी बंदगी रमजान मां, रूह थसे पाकीजगी रमजान मां। मित्रों आना पछीनी एक गजल ईश्वरना साक्षात्कार अंगे अने भक्ति उपर नी छे, के एक आछा आवरण ने पण हटावी ना शकू, होई सामे ने बधाने पण बतावी ना शकू, के एक आछा आवरण ने पण हटावी ना शकू, होई सामे ने बधाने पण बतावी ना शकू, ने छे खबर तू रंग थी के रूप थी पण पर रहे, ने करू शणगार तारो पण सजावी ना शकू, के छे खबर तू रंग थी के रूप थी पण पर रहे, ने करू शणगार तारो पण सजावी ना शकू, अने आव पासे आव मारे वात करवी छे घणी। पारित भाई के आव पासे आव मारे वात करवी छे घणी, ने शू कहूँ अवढव मही तो कई सुनावी ना शकू। बाबूलाल भाई वेलकम। के आव पासे आव मारे वात करवी छे घणी, ने शू कहूँ अवढव मही तो कई सुनावी ना शकू, अने शाव सामे जड़ हड़े छे दीप तारी यादना, के शाव सामे जड़ हड़े छे दीप तारी यादना, तोई मारी फूक अंधारू बुझावी ना शकू, के तोई मारी फूक अंधारू बुझावी ना शकू, ने मैं गजल ने सांभळी छे आतुरजी, के मैं गजल ने सांभळी छे चातक तृषा थी ईसनी, ते छता सी वात छे के संभळावी ना शकू, ते छता सी वात छे के संभळावी ना शकू, एक आछा आवरण ने पण हटावी ना शकू, होई सामे ने बधाने पण बधावी ना शकू। किशोर भाई बारोट बड़े स्वागत छे, हर्षद भाई, कौशल भाई, विपिन भाई, बधा मित्रों ने नमस्कार। बाबूलाल भाई अत्यारे हिंडोड़ा दर्शन ठाकोरजीना लालाना शुरू थशे, ए कंईक आवी ज आ वरसादी अने कृष्ण प्रेमनी समयनी भक्तिमां एक हिंडोड़ा दर्शन उपरनी मारी गजल रजू करूँ छूं, के पर्ण वेली फूल शणगारो तमे, ने श्याम झूले छे अहीं धारो तमे, के पर्ण वेली फूल शणगारो तमे, ने श्याम झूले छे अहीं धारो तमे, ने वड़ी उड़ता फुवारा साथमां, श्रावणे घनश्याम सथवारो तमे। गौर कीजिए, के पर्ण वेली फूल शणगारो तमे, ने श्याम झूले छे अहीं धारो तमे, ने वड़ी उड़ता फुवारा साथमां, श्रावणे घनश्याम सथवारो तमे, ने मानसी पूजा थकी अन्नकूट भरो भोग छप्पन मन मही धारो तमे, के मानसी पूजा थकी अन्नकूट भरो भोग छप्पन मन मही धारो तमे, ने आवशे ए भावनो भूख्यो घणो, आवशे ए भावनो भूख्यो घणो, भाजी तांदुल कंईक तो जारो तमे, के आवशे ए भावनो भूख्यो घणो, भाजी तांदुल कंईक तो जारो तमे। अने अंतिम शेर के अंतकाळे श्याम राधे आवजो, अंतकाळे श्याम राधे आवजो, आस चातक एटली तारो तमे, के अंतकाळे श्याम राधे आवजो, आस चातक एटली तारो तमे, के पण वेली फूल शणगारो तमे, अने श्याम झूले छे अहीं धारो तमे। मित्रों हवे पछीनी एक रचना थोड़ी प्रयोगशील गजल छे, न शब्दों घणो उपयोग करेलो छे, अने ए गजल थोड़ा समय पहला ज सूरत थी प्रगट थेली, के न चर्चा न चौवट न वातो करी छे। बाबूलाल भाई के न चर्चा न चौवट न वातो करी छे, निरव मौननी एक क्षणो आ करी छे, के न चर्चा न चौवट न वातो करी छे, निरव मौननी एक क्षणो आ करी छे, के न अफवा न मणगा न खोटू कहीसू। दिव्य भास्कर मां शेर आवेलो, के न अफवा न बणगा न खोटू कहीसू, जरा सत्य बोल्यू जुबा पण डरी छे, न दिवसे न मासे न वर्षे मड़ी तू, न दिवसे न मासे न वर्षे मड़ी तू, फकत तू मड़े
एक क्षणों करगरी छे के फकत तू मळे एक क्षणों करगरी छे। किशोर भाई गौर कीजिए कि न वर्षा न झरमर न फोरा कशुना, आ तो अमरु कच्छनु रण एटले कंईक आवा शब्दो आवे कि न वर्षा न झरमर न फोरा कशुना छता आभमा सप्तरंगी परी छे, छता आभमा सप्तरंगी परी छे। अने अंतिम शेर कि न शब्दो न छंदो न शेरो समझता, किशोर भाई जय जलाराम, कि न शब्दो न छंदो न शेरो समझता तमारी कृपा काव्य थई अवतरी छे, तमारी कृपा काव्य थई अवतरी छे। कि न चर्चा न चौवट न वातो करी छे नीरव मौननी एक क्षणो आखरी छे। मित्रों गजलनो दौर चाली रह्यो छे अने वर्षा ऋतुनी सीजन छे। वरसाद उपरनी एक जूनी एक गजल रजू करूँ छूँ। शुरुआतना समय में लखेली आ रचना छे कि बस तमारी वाट जोता यादनो वरसाद आवे, कमलेश भाई, कि बस तमारी वाट जोता यादनो वरसाद आवे ने छता आवो नहीं फरियादनो वरसाद आवे, कि बस तमारी वाट जोता यादनो वरसाद आवे ने छता आवो नहीं फरियादनो वरसाद आवे। मनोज भाई, फरीद भाई, कि आब आखू वादड़ो थी छे छवाए लू अनेरु, आब आखू वादड़ो थी छे छवाए लू अनेरु थाय छे के वा कड़ाका नादनो वरसाद आवे, के थाय छे के वा कड़ाका नादनो वरसाद आवे। हकल साहेब प्रतापसिंह भाई नमस्कार, किशोर भाई बारोट नमस्कार। मित्र के छे असाढ़ी बीज आजे ने छता आवी नहीं तू, કે છે અષાઢી બીજ આજે ને છતાં આવી નહીં તું, આ નયનમાં આજ તો અપવાદનો વરસાદ આવે, આ નયનમાં આજ તો અપવાદનો વરસાદ આવે, ને આમ હું પલડું નહીં પણ તું મને આજે પલાડે, કે આમ હું પલડું નહીં પણ તું મને આજે પલાડે, તું નથી પાસે છતાં તુજ યાદનો વરસાદ આવે, કે તું નથી પાસે છતાં તુજ યાદનો વરસાદ આવે, અને છાપરે ટપ ટપ ટપાકા ને શટાકા કાળજામાં, કે છાપરે ટપ ટપ ટપાકા ને શટાકા કાળજામાં ચો તરફ તવ આગમનના સાદનો વરસાદ આવે, કે ચો તરફ તવ આગમનના સાદનો વરસાદ આવે, ને તું નથી તો લાગતી રણની શમી આ જિંદગાની, કે તું નથી તો લાગતી રણના શમી આ જિંદગાની, યાદના વૃક્ષો થકી આબાદનો વરસાદ આવે, કિશોરભાઈ, કે યાદના વૃક્ષો થકી આબાદનો વરસાદ આવે। અને અંતિમ શેર કે બોલ વરસાદી ગઝલ જે સાંભળી વરસાદ માતે, કે બોલ વરસાદી ગઝલ જે સાંભળી વરસાદ માતે, નાસાદ સાહેબ નમસ્કાર, કે બોલ વરસાદી ગઝલ સાંભળી વરસાદ માતે, આજ ચાતક શેરમાં ઉન્માદનો વરસાદ આવે, કે આજ ચાતક શેરમાં ઉન્માદનો વરસાદ આવે, કે બસ તમારી વાટ જોતા યાદનો વરસાદ આવે, બાબુલાલભાઈ, ને છતાં આવો નહીં ફરિયાદનો વરસાદ આવે। એક જિંદગી ઉપરની એક રચના થયેલી અને મારો એક ગઝલ સંગ્રહ મોજ, જેને ડૉક્ટર કક્કડ સાહેબે, અરુણ કક્કડ સાહેબે કે જિંદગીની ગઝલ એમ કહી અને આ આખા ગઝલનો આસ્વાદ કરાવેલો અને એ પ્રગટ થયેલો, એ પૈકીની એક જિંદગીની ગઝલ, કે લ્યો ભલે ને રણ કહો આ જિંદગી કે મજાની ક્ષણ કહો આ જિંદગી, કે લ્યો ભલે ને રણ કહો આ જિંદગી કે મજાની ક્ષણ કહો આ જિંદગી, કે કોઈ મીઠી યાદનું બહાનું મળે યાદનું સ્મરણ કહો આ જિંદગી, ને ઇશ્ક નામે દર્દ જો આપી શકો, ઇશ્ક નામે દર્દ જો આપી શકો, પ્રેમનું પ્રકરણ કહો આ જિંદગી, ને રેતમાં મૃગજળ અને વીરડીએ છે। મારું પરિસર કચ્છનું રણ છે એટલે એમાં રણ, તરસ, દરિયો, રેત આવું આવ્યા જ કરે, કે રેતમાં મૃગજળ અને વીરડીએ છે, રણતણું કારણ કહો આ જિંદગી, ને પ્યાસ સમજે સાત સાગર શું કદી, મનોજભાઈ, કે પ્યાસ સમજે
सात सागर शू कदी जड़तणु का मड़ कहो आ जिंदगी मनोज भाई कमलेश भाई के मृत्युनी गाथा वचाड़े आवतु मृत्युनी गाथा वचाड़े आवतु मस्त अवतरण कहो आ जिंदगी के मस्त अवतरण कहो आ जिंदगी अने जन्म जन्मांतर तणु आवागमन बाबूलाल भाई के जन्म जन्मांतर तणु आवागमन श्वासनु सगपण कहो आ जिंदगी उमेश नंदाणी नमस्कार के जन्म जन्मांतर तणु आवागमन श्वासनु सगपण कहो आ जिंदगी के लियो भले ने रण कहो आ जिंदगी के मजानी क्षण कहो आ जिंदगी आना पछीनी एक मारा प्रिय भगवान राम एना उपरनी मारी घणी रचनाओमां एना शेरनो उल्लेख थतो होय छे के रामनो जेने सदा सहवास छे ए कहे आ जिंदगी विश्वास छे के रामनो जेने सदा सहवास छे ए कहे आ जिंदगी विश्वास छे। हर्षद भाई तमारे त्यां छाटा चालू थया अमारे पण थया छे खरेखर अमारा कच्छमां पण अत्यारे वरसाद वरसी रह्यो छे अने तमारा बधा मित्रोना आशीर्वादनो वरसाद पण हूँ स्क्रीन उपर जोई रह्यो छूं। बाबूलाल भाई कमलेश भाई उमेश भाई हर्षद भाई विपिन भाई गजर नासाद साहेब बधा मित्रों हर्षद भाई कौशल भाई दरेक मित्रों ने धन्यवाद। बस तमारी आवी रीते आशीर्वादनो वरसाद वरसतो रहे अने गजलनो दौर चालू रहे के रामनो जेने सदा सहवास छे ए कहे आ जिंदगी विश्वास छे अने आपणू होवुं न होवुं फेर शू आपणू होवुं न होवुं फेर शू जिंदगी दर्पण समी आभास छे अने क्यां जशू कोने अहींया छे खबर के क्यां जशू कोने अहींया छे खबर दौड़ता थाकी जता आश्वास छे दौड़ता थाकी जता आश्वास छे अने गर्भथी मुक्ति मळी राजी थयो गर्भथी मुक्ति मळी राजी थयो पण जिंदगीनो खेल कारावास छे के गर्भथी मुक्ति थयो मुक्ति मळी राजी थयो पण जिंदगीनो खेल कारावास छे अने पूर्ण रीते पामवाना यत्नमां पूर्ण रीते पामवाना यत्नमां जिंदगीनो अर्थ कई आयास छे के पूर्ण रीते पामवाना यत्नमां जिंदगीनो अर्थ कई आयास छे अने पूछजो नरसिंह मेहता ने कदी जूनागढ़ के पूछजो नरसिंह मेहता ने कदी जिंदगी राधा किशननो रास छे के पूछजो नरसिंह मेहता ने कदी जिंदगी राधा किशननो रास छे। कयूर माणिक नमस्कार के वात ज्यारे नीकळी चातक तणी के वात ज्यारे नीकळी चातक तणी ए कहे आ जिंदगी उल्लास छे ए कहे आ जिंदगी उल्लास छे। मित्रों मारू नाम विनोद एटले एनो अर्थ पण आनंद अने मारा गजल संग्रहनो नाम पण प्रसन्नता उल्लास मोज राजीपो खुशी भरे लम्हे आवाज बस आनंदना स्वरूपो भगवाने सतत बधा मित्रोने पण मारी साथे तमे आनंदमां राखे एज आशा साथे एक आगळनी रचना लईए के लियो चेतना झोलू जरा खाई गई ने नाम एने तो मरण आप्यू तमे के लियो चेतना झोलू जरा खाई गई ने नाम एने तो मरण आप्यू तमे अने जेने तमे धिकारता आ एज छे के जेने तमे धिकारता आ एज छे एने अचानक हे शरण आप्यू तमे के जेने तमे धिकारता आ एज छे एने अचानक हे शरण आप्यू तमे अने शू राम थी होये अजाण्यू कई अहीं के शू राम थी होये अजाण्यू कई अहीं वनमाय मायावी हरण आप्यू तमे के शू राम थी अजाण्यू कई होय अहीं वनमाय मायावी हरण आप्यू तमे अने मृगजड़ अमे वर्षो थया जोता हता मृगजड़ अमे वर्षो थया जोता हता सपनामही साने झरण आप्यू तमे के मृगजड़ अमे वर्षो थया जोता हता सपनामही साने झरण आप्यू तमे अने मौसम भले बदले हवे ना फर्क कई के मौसम भले बदले हवे ना फर्क कई ने पानखरमाए परण आप्यू तमे के मौसम भले बदले हवे ना फर्क कई ने पानखरमाय परण आप्यू तमे के लियो चेतना झोलू जरा खाई गई ने नाम एने तो मरण आप्यू तमे। आना पछीनी एक गजल लईए के जे हसे ते आम तो भीतर हसे के जे हसे
ते आम तो भीतर हसे ने एटले देखाव ने नड़तर हसे के जे ते आम तो भीतर हसे ने एटले देखाव ने नड़तर हसे के छे ममत तेथी ज तो शकपण रहे ए नहीं तो शुष्क आ जीवतर हसे के छे ममत तेथी ज तो शकपण रहे ए नहीं तो शुष्क आ जीवतर हसे ने शख्स जेवो लागसे तेवो हसे के शख्स जेवो लागसे तेवो हसे आयना ने शू वळी वड़तर हसे के शख्स जेवो लागसे तेवो हसे आयना ने शू वळी वड़तर हसे ने शेर मा जे काफिया ने छे रदीप के शेर मा छे काफिया ने छे रदीप शू गजल मा फक्त आ घड़तर हसे ने आज वाघा ना बदल जे तू हवे के आज वाघा ना बदल जे तू हवे जे हसे ते आम तो भीतर हसे के जे हसे ते आम तो भीतर हसे। आना पछीनी एक गजल लूँ मित्रों, तमने जणावता आनंद थाय छे कि मारी रचनाओ अत्यार सुधी में लगभग 150 जेटला मित्रों सुगम में कम्पोज करी छे, घणा मित्रों यूट्यूब पर पण मूकी छे। कटारी रचना ए मराठी में अने राजस्थानी में पण थई छे, अने जमशेदपुरना एक मित्र श्लोक मित्राए पण एने कम्पोज करी छे। तो बस मित्रों, आ तमारा बधा मित्रोंनो आशीर्वाद छे कि थोर ने जो रण मळे तो शुं थयुं, के थोर ने जो रण मळे तो शुं थयुं, एक भीनी क्षण मळी तो शुं थयुं, ने मात्र तारी याद दिल में साचवी तू नहीं स्मरण मळे तो शुं थयुं, के मात्र तारी याद दिल में साचवी तू नहीं स्मरण मळे तो शुं थयुं। प्रवीण भाई गरवा, सज्जन वा मित्र नमस्कार, उमेश भाई नंदाणी नमस्कार, विपिन भाई, कौशल भाई, मनोज भाई, बाबूलाल भाई, नासाद जी, सजनवाजी, बधा मित्रों ने नमस्कार। के आज पत्थर सम दिसे छे मानवो, आज पत्थर सम दिसे छे मानवो, रामनु रजकण मळे तो शुं थयुं, के आज पत्थर सम दिसे छे मानवो, रामनु रजकण मळे तो शुं थयुं। कारण के हवे ए शल्यामांथी अहल्या थाय एवुं लागतुं नथी, के ओळखी शक्या नहीं अमृत हतुं, काव्य अमृत याद आवी जाय छे, के ओळखी शक्या नहीं अमृत हतुं, झेरनू मारण मळे तो शुं थयुं, ने आ गजल शाश्वत बने शब्दों थकी, के आ गजल शाश्वत बने शब्दों थकी, काफिया समझण मळे तो शुं थयुं, के आ गजल शाश्वत बने शब्दों थकी, काफिया समझण मळे तो शुं थयुं, के थोर ने जो रण मळे तो शुं थयुं, एक भीनी क्षण भळे तो शुं थयुं। केयूर माणेक नमस्कार मित्र, एक बीजी गजल रजू करूँ छूँ, बहु वर्षों पहला जूनी लखायेली, के पीड़ा पत्ता ने छे खबर लीलास ऐसी चीज छे, आ आईना ने छे खबर आभास ऐसी चीज छे। हर्षद भाई, बाबूलाल भाई, मनोज भाई, उमेश भाई नंदाणी, केयूर, बधा मित्रों नमस्कार। के पीड़ा पत्ता ने छे खबर लीलास ऐसी चीज छे, आ आईना ने छे खबर आभास ऐसी चीज छे, अने जेणे वितावी जिंदगी प्यासी सतत सहरा समी, रणनी नजर ने छे खबर विनाश ऐसी चीज छे, कि जेणे वितावी जिंदगी प्यासी सतत सहरा समी, रणनी नजर ने छे खबर विनाश ऐसी चीज छे। कमलेश भाई, नासाद साहेब, बाबूलाल भाई, के ना चांद तारा नी मने दरकार के परवा कदी, आ आगिया ने छे खबर अजवास ऐसी चीज छे, आ आगिया ने छे खबर अजवास ऐसी चीज छे, ने ए शहर ना रहवासीओ जेणे न जोया जंगलो, श्री राम जी ने छे खबर वनवास ऐसी चीज छे, श्री राम जी ने छे खबर वनवास ऐसी चीज छे, अने ए फूल संगे खुशबूनी माफक रहेला शू कहे। गौर कीजिए मित्रों, के ए फूल संगे खुशबूनी माफक रहेला शू कहे, पांडु माद्री ने छे खबर सहवास ऐसी चीज छे, पांडु माद्री ने छे खबर सहवास ऐसी चीज छे, पीड़ा पत्ता ने छे खबर लीलास ऐसी चीज छे, आ आईना ने छे खबर आभास ऐसी चीज छे। आना पछीने गजल लिए मित्रों, के वही जे गयो
ते समय ना फरे छे ने तको कोई ने ना सदाए वरे छे। के वही जे गयो ते समय ना फरे छे ने तको कोई ने ना सदाए वरे छे। अने फरे ए चरे छे बधा ए कहे छे नसेवाड गबड़ेल पत्थर धरे छे। के फरे ए चरे छे बधा ए कहे छे नसेवाड गबड़ेल पत्थर धरे छे। अरे भाई तू केम वातो करे छे, अरे भाई तू केम वातो करे छे, कदी मौननू व्रत धारण करे छे। हार्दिक भाई व्यास नमस्कार, बिंदेश नंदाणी नमस्कार, मनोज भाई, प्रवीण भाई, बारोट किशोर साहेब, बधा मित्रों ने नमस्कार खूब खूब। के अरे भाई तू केम वातो करे छे, कदी मौननू व्रत धारण करे छे, अने थती तो रहे छे सतीनी परीक्षा। गौर कीजिए के थती तो रहे छे सतीनी परीक्षा, बधे राम राज्य क्या धोबी मरे छे, बधे राम राज्य क्या धोबी मरे छे। अने अंतिम छे के उगे आथ में छे बधाना ज सूरज, उगे आथ में छे बधाना ज सूरज, उषा तेम संध्या बधाने धरे छे, उषा तेम संध्या बधाने धरे छे। के वही जे गयो ते समय ना फरे छे, तको कोई ने ना सदाए वरे छे। मैं गजल लखवानी शुरू करी त्यारे छंद में जे पहली रचना लखेली वर्षों पहला लगभग 1982 नी आ वात छे, 1982 नी, त्यारे मित्र रवि पेथाणी तिमीर, मनोज मदन कुमार अंजारिया, जयंती जोशी शबा, बे बधा मित्रों साथे परामर्श करीने आ प्रथम रचना लखेली। शब्दों कंईक आवा आवेला, यंग एजना हता एटले थोड़ू प्रणयनुं गीत छे, प्रणयनी गजल छे सॉरी। के रूपाड़ी मदभरी आँखों जरा शरमाय छे साने, तमारी तीर सम कातिल नजर भरमाय छे साने। के रूपाड़ी मदभरी आँखों जरा शरमाय छे साने, तमारी तीर सम कातिल नजर भरमाय छे साने। के नथी हूँ साव एवो के तमारू दिल पिछाणू ना, खबर छे होठ नाजुक आ सदा मलकाय छे साने। के नथी हूँ साव एवो के तमारू दिल पिछाणू ना, खबर छे होठ नाजुक आ सदा मलकाय छे साने। अने सफर रंगीन केवड़ होय छे जोड़े मोहब्बतनी, सफर रंगीन केवड़ होय छे जोड़े मोहब्बतनी, छता सोगंद वफादारी अहीं अटवाय छे साने, छता सोगंद वफादारी अहीं अटवाय छे साने। अने डरू छू प्रेमना आकाश थी ए केम मानो छो, के डरू छू प्रेमना आकाश थी ए केम मानो छू, अमे प्रेमी रह्या पंखी पछी अचकाय छे साने, अमे प्रेमी रह्या पंखी पछी अचकाय छे साने। ने भीरतो होय छे वसमो मजा मेड़ाप माही छे, के भीरतो होय छे वसमो मजा मेड़ाप माही छे, मिलन मा ते छता हयू हजी सदा गभराय छे साने, मिलन मा ते छता हयू हजी गभराय छे साने। अने प्रणय तो होय जोबन मा भला नादान शू समझे, के प्रणय तो होय जोबन मा भला नादान शू समझे, कमड़ना फूल मा भमरो सदा पुराय छे साने, कमड़ना फूल मा भमरो छ सदा पुराय छे साने। के रूपाड़ी मद भरी आँखों जरा शरमाय छे साने, तमारी तीर सम कातिल नजर भरमाय छे साने। मित्रों एक टोटक छंद मा लगा लगा मा एक गजल नो प्रयोग थयेलो वर्षों पहला, अने त्यार पछी पण घणी लखायेली। आ प्रथम रचना तमारी समक्ष रजू करू छू। के मने हसे तने हसे ख्याल मा जीजी विशा, जवाब तो नहीं मड़े सवाल मा जीजी विशा। मने हसे तने हसे ख्याल मा जीजी विशा, जवाब तो नहीं मड़े सवाल मा जीजी विशा। हर्षद भाई गौर कीजिए, उमेश नंदाणी जी, वारिज भाई, कमलेश भाई चौधरी, बधा मित्रों, नासाद जी, बाबूलाल भाई, सजनवाजी, विपिन भाई। के मने हसे तने हसे ख्याल मा जीजी विशा, जवाब तो नहीं मड़े सवाल मा जीजी विशा। के उदास दिल भले बने विषाद दिल मही रहे, नवीन आस शोधती कमाल मा जीजी विशा। के ममत थकी जगत मही बधाज चाहता फरे,
सगा बतावता अही वहाल मा जीजा जीजी विशा के ममत थकी जगत मही बधाज चाहता फरे सगा बतावता अही वहाल मा जीजी विशा न संत राखता कदी जगत तणी फिकर कसी के न संत राखता कदी जगत तणी फिकर कसी जमीर आपनू सहे हर हाल मा जीजी विशा के जमीर आपनू सहे हर हाल मा जीजी विशा के न प्रौढ़पण कदी कहे मने नथी ममत कशी के न प्रौढ़पण कदी कहे मने नथी ममत कसी कसी खबर न बाढ़ ने न चाल मा जीजी विशा मने हसे तने हसे सब ख्याल मा जीजी विशा जवाब तो नहीं मड़े सवाल मा जीजी विशा। एक भगवान राम ऊपर एक गजल छे बिंदेश नंदाणी नमस्कार। के जिंदगी मा हर पड़े ए राम छे द्वार खोलो ने मड़े ए राम छे के जिंदगी मा हर पड़े ए राम छे ने द्वार खोलो ने मड़े ए राम छे के चो तरफ कई ना दिशे तो शू थयू के चो तरफ कई ना दिशे तो शू थयू आज भीतर जड़ हड़े ए राम छे ने ना जतू फोगट करेलू कर्म ए के ना जतू फोगट करेलू कर्म ए ने अचानक फोड़ मड़े ए राम छे ने अचानक फोड़ मड़े ए राम छे के भूल वारंवार ना करजे फरी के भूल वारंवार ना करजे फरी माफ करना रो मड़े ए राम छे के माफ करना रो मड़े ए राम छे ने प्रगटे दीपक श्रद्धानो दिल मही के प्रगटे दीपक श्रद्धानो दिल मही वांजणी इच्छा फड़े ए राम छे के वांजणी इच्छा फड़े ए राम छे ने रामना दरबार मा फरियाद कर फरियाद क्या करवानी के रामना दरबार मा फरियाद कर ए राम छे दर्द ने पण कड़ वड़े ए राम छे ने अंतिम छे के आस चातक राख जे शबरी शमी के आस चातक राख जे शबरी शमी नवधा भक्ति ने कड़े ए राम छे नवधा भक्ति ने कड़े ए राम छे। रामायण याद आवी जाए के प्रथम भक्ति संतन कर संगा दूसरी भक्ति संगा सबरीए अपना माते भगवान राम ने पूछ्यू तू कारण के जेनी पासे खुद भगवान राम आवता होय एने नवधा भक्ति जानवानी इच्छा होय एने तो अपना माते जा मांगेलू अने एटले ज के जिंदगी में हर पड़े ए राम छे ने द्वार खोलो ने मड़े ए राम छे। मित्रों आ पण एक बहु जूनी मारी रचना छे आजे कने खबर छे करता पण के दर्द ने दबावी जवामां मजा छे गमो ने हसावी जवामां मजा छे के दर्द ने दबावी जवामां मजा छे गमो ने हसावी जवामां मजा छे के स्वयं जो समंदर दुबाड़ी शको तो तरापो तरावी जवामां मजा छे। मनोज भाई के दर्द ने दबावी जवामां मजा छे गमो ने हसावी जवामां मजा छे। कमलेश भाई के स्वयं जो समंदर दुबाड़ी शको तो तरापो तरावी जवामां मजा छे अने जीवनना समंदरनू आबाद मंथन के जीवनना समंदरनू आबाद मंथन ए विषने पचावी जवामां मजा छे के जीवनना समंदरनू आबाद मंथन ए विषने पचावी जवामां मजा छे अने बनी जाव कंटक खिलावी फूलोने चमनने सजावी जवामां मजा छे। उमेश भाई नंदाणी के बनी जाओ कंटक खिलावी फूलोने चमन ने सजावी जवामां मजा छे अने अगमनी निगमनी नवातो करो बस अगमनी निगमनी नवातो करो बस सरळता बतावी जवामां मजा छे सरळता बतावी जवामां मजा छे अने मजा छे सजा छे थता आज जोकर के मजा छे सजा छे थता आज जोकर खुदी ने हरावी जवामां मजा छे। भाई परिमल शर्मा जी नमस्कार। मित्र गौतम भाई शर्मा ने याद आवी गई एमना पप्पा ने के हसावी शको तो हसावी जुओ ने के हसावी शको तो हसावी जुओ ने रुदन ने रड़ावी जवामां मजा छे के रुदन ने रड़ावी जवामां मजा छे के दर्द ने दबावी जवामां मजा छे गमो ने हसावी जवामां मजा छे। एक बीजी एक गजल रजू करूँ छू
કે નપાસા પડે કઈ બધાના જ શેર છે, નપાસા પડે કઈ બધાના જ સવડા, શકુની છતાંય હરાવી શકે છે, ને વિધાતા હસાવે વિધાતા રડાવે, બધાને વિધાતા નચાવી શકે છે, કે વિધાતા હસાવે વિધાતા રડાવે બધાને વિધાતા નચાવી શકે છે. અને ગૌર કીજીએ કે હૃદયમાં બતાવી શકે રામ સીતા, કે હૃદયમાં બતાવી શકે રામ સીતા, હવે કોણ હૈયું બતાવી શકે છે. અને ગૌર કીજીએ કે વિભીષણ બનીને રહેવું કઠણ છે, વિભીષણ બનીને રહેવું કઠણ છે, બધે આજ રાવણ ડગાવી શકે છે, કે વિભીષણ બનીને રહેવું કઠણ છે વિપિનભાઈ, બધે આજ રાવણ ડગાવી શકે છે, ને ન મીરા ન શંકર છતાં અંશ એના, ન મીરા ન શંકર છતાં અંશ એના, અહીં સર્વ વિષને પચાવી શકે છે, અહીં સર્વ વિષને પચાવી શકે છે, કે ન પાસા પડે કંઈ બધાના જ સવડા, શકુની છતાંય હરાવી શકે છે. પરિમલભાઈ થેન્ક યુ, મજા આવે છે ને. બસ મિત્રો, આપણે સાથે મળીને આ મોજ કરવાની છે. આ દિવસો જ ક્વોરન્ટાઇનવાળા અને ચાલી રહ્યા છે કોરોનાવાળા, ત્યારે આ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા મહેસાણા કાવ્યસભા આપણે સૌ મિત્રોને એક આ સાંજમાં સાથે મળી અને મહેફિલ સજાવી આ ગુલમોહરના ગઝલના ગુલમોહરની, અને બધા મિત્રો સાથે મળી અને જાણે આપણે સાથે જ બેઠા હોઈએ અને એક નાનકડી સભા આપણી સાથે હોઈએ એવો આનંદ થાય છે. એક કલીમભાઈએ ગાયેલી એક ગઝલ મારી એક રજૂ કરું છું કે અશ્રુઓને એક સરહદ હોય છે ને છતાં એ બોજ અનહદ હોય છે, કે અશ્રુઓને એક સરહદ હોય છે ને છતાં એ બોજ અનહદ હોય છે, કે તું સજાવેલી ભલે હો ઢીંગલી ભીતરે પીડા જ ગદગદ હોય છે, કે તું સજાવેલી ભલે હો ઢીંગલી ભીતરે પીડા જ ગદગદ હોય છે, અને રંગ એ બેરંગ ના બનશે કદી, રંગ એ બેરંગ ના બનશે કદી, ભાત તારી શ્યામ બેહદ હોય એ બેરંગ ના બનશે કદી, ભાત તારી શ્યામ બેહદ હોય છે, અને હાથ ખાલી પણ છલકતું હો હૃદય, કે હાથ ખાલી પણ છલકતું હો હૃદય, પ્રેમમાં પૈસાને રૂખસદ હોય છે, કે પ્રેમમાં પૈસાને રૂખસદ હોય છે, અને છે સમર્પણ હોય ના કંઈ માંગણી, કે છે સમર્પણ હોય ના કંઈ માંગણી, પ્રેમની અપવાદ સંસદ હોય છે, પ્રેમની અપવાદ સંસદ હોય છે, કે અશ્રુઓને એક સરહદ હોય છે ને છતાં એ બોજ અનહદ હોય છે. મિત્રો, હજી લગભગ એકાદ મહિના પહેલાં જ મારી આ ગઝલ હવે પછીની જે રજૂ કરવા જઈ રહ્યો છું કે જેનો રદીપ છે ઠાકર કરે એ ઠીક છે, એનો આસ્વાદ મિસ્કિન સાહેબે ગુજરાત સમાચારમાં કરાવેલો, કે તું ભાર લઈ સાને ફરે ઠાકર કરે એ ઠીક છે, સંસાર છે ચાલ્યા કરે ઠાકર કરે એ ઠીક છે, કે તું ભાર લઈ સાને ફરે ઠાકર કરે એ ઠીક છે, સંસાર છે ચાલ્યા કરે ઠાકર કરે એ ઠીક છે, ને અટકળ બધી છે ગાંઠવાળી રાખજે ના તું કદી, કે અટકળ બધી છે ગાંઠવાળી રાખજે ના તું કદી, ને સત્ય બીજું પણ ઠરે ઠાકર કરે એ ઠીક છે, ને સત્ય બીજું પણ ઠરે ઠાકર કરે એ ઠીક છે. કમલેશભાઈ, બાબુલાલભાઈ, વિપિનભાઈ, હર્ષદભાઈ, મનોજભાઈ, પરિમલભાઈ, ઉમેશભાઈ, બિંદેશભાઈ, બધા મિત્રોને યાદી ધન્યવાદ. કે તડકા અને છાયા બધું આવ્યા કરે આ માર્ગમાં, કે તડકા અને છાયા બધું આવ્યા કરે આ માર્ગમાં, સાને બધી ચિંતા કરે ઠાકર કરે એ ઠીક છે, કે સાને બધી ચિંતા કરે ઠાકર કરે એ ઠીક છે, કે તું ભાર લઈ સાને ફરે ઠાકર કરે એ ઠીક છે, અને ખાધી હશે કંઈ ઠોકરો રસ્તો મુસાફરને કહે, કે ખાધી હસી હશે કંઈ ઠોકરો રસ્તો મુસાફરને કહે, ને રસ્તો પછી મંજિલ ધરે ઠાકર કરે એ ઠીક છે, કે રસ્તો પછી મંજિલ ધરે ઠાકર કરે એ ઠીક છે, કે જો હોય પ્રગટાવ્યો તમે દીપક કદી શ્રદ્ધા તણો,
કે જો હોય પ્રગટાવ્યો તમે દીપક કદી શ્રદ્ધા તણો એ જ્યોતમાં દિવેલ ભરે ઠાકર કરે ઈ ઠીક છે અને સબરી સમી પ્રતીક્ષા હશે તો રામ દ્વારે આવશે કે સબરી સમી પ્રતીક્ષા હશે તો રામ દ્વારે આવશે ને મોક્ષને જીવ આવરે ઠાકર કરે ઈ ઠીક છે ને મોક્ષને જીવ આવરે ઠાકર કરે ઈ ઠીક છે કે તું ભાર લઈ સાને ફરે ઠાકર કરે ઈ ઠીક છે સંસાર છે ચાલ્યા કરે ઠાકર કરે ઈ ઠીક છે એક દાંપત્ય જીવનના પ્રાણીનું એક સુંદર મજાની ગઝલ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે હાથમાં બસ હાથ રાખી યારને જોયા કરો જિંદગી ભર સાથ રાખી પ્યારને જોયા કરો મારા મિત્ર કૌશલ છાયા અને કાજલ છાયાએ આ રચના કમ્પોઝ કરેલી કંઈક આ ઢાળમાં જરાક ગાવાનો એક નાનકડો તરન્નુમનો પણ પ્રયાસ સાથે કરી લઉં છું હાથમાં બસ હાથ રાખી હાથમાં બસ હાથ રાખી યારને જોયા કરો જિંદગી ભર સાથ રાખી પ્યારને જોયા કરો હાથમાં બસ હાથ રાખી યારને જોયા કરો જિંદગી ભર સાથ રાખી પ્યારને જોયા કરો સૂક્ષ્મ છે સૌંદર્ય એને પામવું અઘરું ઘણું હોય સજની સાથમાં શણગારને જોયા કરો હાથમાં બસ હાથ રાખી યારને જોયા કરો જિંદગી ભર સાથ રાખી પ્યારને જોયા કરો સાથ કોડા કોડી નવ દંપતી રમે પણ શું ચહે કે સાથ કોડા કોડી નવ દંપતી રમે પણ શું ચહે કે હાથમાં જીત હોય તોય હારને જોયા કરો ઉમેશભાઈ કે હાથમાં જીત હોય તોય હારને જોયા કરો ને છે તરસનો એ જ તો પર્યાય થાઉં તૃપ્ત કહી કે છે તરસનો એ જ તો પર્યાય થાઉં તૃપ્ત કહી એમ વર્ષે પ્રેમ અનરાધારને જોયા કરો વરસાદી મોસમ છે અને પ્રેમ પણ એવો જ છે કે એમ વર્ષે પ્રેમ અનરાધારને જોયા કરો વિપિનભાઈ થેન્ક યુ પરિમલભાઈ થેન્ક યુ કે પ્રેમની તાસીર અનેરી લાગતી પણ વૈદને કે પ્રેમની તાસીર અનેરી લાગતી પણ વૈદને પારખું છે રોગના ઉપચારને જોયા કરો કે પારખું છે રોગના ઉપચારને જોયા કરો મનોજભાઈ કે આંગળીના ટેરવે કંઈ સ્પર્શના શમણા હશે કે આંગળીના ટેરવે કંઈ સ્પર્શના શમણા હશે એ મુલાયમ સ્પર્શ અપરંપારને જોયા કરો ને શું તને ચાતક ખબર છે પ્રેમ એસી ચીજ છે કે શું તને ચાતક ખબર છે પ્રેમ એસી ચીજ છે કે દિવ્ય જગમાં પ્રેમ છે એ સારને જોયા કરો દિવ્ય જગમાં પ્રેમ છે એ સારને જોયા કરો કે હાથમાં બસ હાથ રાખી યારને જોયા કરો જિંદગી ભર સાથ રાખી પ્યારને જોયા કરો અને મિત્રો ગઝલ પણ એક એવી જ વસ્તુ છે એટલા માટે જ એના બે પ્રકારો છે ઇશ્કે મિજાજી અને ઇશ્કે હકીકી એટલે બધા કવિ મિત્રો અને સૌ ભાવકો આમાંથી પસાર થયા હોય જ એટલે જ એક મુક્તક પણ રજૂ કરવાનું મન થાય છે કે કંઈક ભીતર તરફડે તો ગઝલ બને ને ઇશ્ક જેવું જળ હળે તો ગઝલ બને કે કંઈક ભીતર તરફડે તો ગઝલ બને ઇશ્ક જેવું જળ હળે તો ગઝલ બને કે બસ અમસ્તી એમ કંઈ ગઝલ બને કે દર્દગમ ચાતક ભળે તો ગઝલ બને દર્દગમ ચાતક ભળે તો ગઝલ બને અને હવે એક ગઝલ છે કે એક અફવા થાય ઘટના શક્ય છે કે એક અફવા થાય ઘટના શક્ય છે ને પછી રેલાય અફવા
શક્ય છે ને પછી ફેલાય અફવા શક્ય છે ને એક બીની ક્ષમ ક્ષણ વાગોળ તોતો વિપિનભાઈ બાબુલાલભાઈ પરિમલભાઈ કમલેશભાઈ કિશોરભાઈ મનોજભાઈ ઉમેશભાઈ ધન્યવાદ બધા મિત્રો કે એક અફવા થાય ઘટના શક્ય છે ને પછી ફેલાય અફવા શક્ય છે કે એક ભીની ક્ષમ ક્ષણ વાગોળ તોતો ને પછી રેલાય દરિયા શક્ય છે અને ખાય ચોરીથી મજા નવનીતની કે ખાય ચોરીથી મજા નવનીતની ને પછી મલકાય કૃષ્ણા શક્ય છે ને પછી મલકાય કૃષ્ણા શક્ય છે અને મિત્રો ગૌર કીજીએ આ શેર બે ત્રણ જગ્યાએ પબ્લિશ થયેલો કે હોય એમાં તો બધું ને કંઈ નહીં કે હોય એમાં તો બધું ને કંઈ નહીં ને છતાં કહેવાય નકશા શક્ય છે કે હોય એમાં તો બધું ને કંઈ નહીં ને છતાં કહેવાય નકશા શક્ય છે ને હું નહીં ને હું જ સચરાચર મહી છું કે હું નહીં ને હું જ સચરાચર મહી છું છે સકળમાં એ જ રચના શક્ય છે છે સકળમાં એ જ રચના શક્ય છે કે એક અફવા થાય ઘટના શક્ય છે ને પછી ફેલાય અફવા શક્ય છે મિત્ર હમણાં જ આપણે ઇશ્કે મિજાજીની વાત કરતા હતા તો પ્રેમ ઉપરની એક જૂની ગઝલ રજૂ કરું છું અને આ રચના અમારા કીર્તિભાઈ હાથી સુગમના કલાકારે ગાયેલી હમણાં થોડા સમય પહેલાં જ એમનું અવસાન થયેલું અને એ સ્ટેજના પણ બહુ જાણીતા કલાકાર કીર્તિભાઈ હાથી અત્યારે એમની બંને ડોટર્સ પણ સુગમમાં બહુ સારું નામ છે એ ગઝલ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે હર મતલબમાં શાયર તણો પેગામ પ્રેમ છે પામી શકો તો પામજો શરેઆમ પ્રેમ છે કે હર મતલબમાં શાયર તણો પેગામ પ્રેમ છે પામી શકો તો પામજો શરેઆમ પ્રેમ છે અને શું છે સનમનું નામ કોઈ પૂછશો નહીં કે શું છે સનમનું નામ કોઈ પૂછશો નહીં સાચું કહું તો હર સનમનું નામ પ્રેમ છે કે સાચું કહું તો હર સનમનું નામ પ્રેમ છે અને કાશી અને કાબા વિશે ત્યાં ફેર કંઈ નથી કાશી અને કાબા વિશે ત્યાં ફેર કંઈ નથી દિલની જુબાત બોલતી સૌધામ પ્રેમ છે દિલની જુબાત બોલશી સૌધામ પ્રેમ છે અને દર દર તણી કંઈ ઠોકરો ખાવી નથી હવે દર દર તણી કંઈ ઠોકરો ખાવી નથી હવે તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે દિલીપસિંહભાઈ નમસ્કાર કે તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે ને હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે કે હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે અને હર ક્ષણ અહીં પ્રેમ છે બસ પ્રેમ પ્રેમ છે કે હર ક્ષણ આ તો ગઝલ છે ભાઈ ગઝલનો માહોલ છે ઇશ્કે ભીજાજી ઇશ્કે હકીકી કે હર ક્ષણ અહીં બસ પ્રેમ છે બસ પ્રેમ પ્રેમ છે કારણ અહીં તો હર શુભ ને શામ પ્રેમ છે ને અંતિમ છે કે છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી કે છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી ચાતક કહે લે વાત કર અજામ પ્રેમ છે ચાતક કહે લે વાત કર અજામ પ્રેમ છે હર મતલબમાં શાયર તણો પૈગામ પ્રેમ છે પામી શકો તો પામજો શરેઆમ પ્રેમ છે મિત્રો જરા પાણી લઈ લો આપણે સાથે જ છીએ હવે આપણે આના પછી ગીત અને મારી હિન્દી રચનાઓ થોડી લઈશ થોડા સમય પહેલાં જ એક આલ્બમમાં કેડી સ્ટુડિયોએ આ મારી ગઝલ વિડીયો ઓડિયોમાં રજૂ કરેલી અને સારી એવી લોકચાહના મળેલી રાધાનું નામ જરીક લીધું જ્યાં વ્રજમાં ત્યાં માધવની વેણુ ઉઠી વાગી ગીત છે માધવની વેણુ
કે રાધાનું નામ જરીક લીધું જ્યાં વ્રજમાં ત્યાં માધવની વેણું ઉઠી વાગી ને બંસીના સૂરોથી ઘેક્યા કઈ મોરલા ને રાધા પણ ઝબકીને જાગી કે રાધાનું નામ જરીક લીધું જ્યાં વ્રજમાં ત્યાં માધવની વેણું ઉઠી વાગી ને બંસીના સૂરોથી ઘેક્યા કઈ મોરલા ને રાધા પણ ઝબકીને જાગી કે મારા અંતરો છે કે મારા રુદિયામાં તારી ઝાંખીની ઝંખના રહું આઠે પ્રહર હું આનંદમાં કે મારા રુદિયામાં તારી ઝાંખીની ઝંખના રહું આઠે પ્રહર હું આનંદમાં કે અભરખાના વંતો અઢાભીડ ઉગ્યા છે તને પામવા દોડું વૃંદાવનમાં કે અભરખાના વંતો અઢાભીડ ઉગ્યા છે તને પામવા દોડું વૃંદાવનમાં કે ગોકુળને મથુરાની આવજામાં ક્યાંથી દ્વારિકાની લગ્ની તને લાગી કે ગોકુળને મથુરાની આવજામાં ક્યાંથી દ્વારિકાની લગ્ની તને લાગી કે રાધાનું નામ જરીક લીધું જ્યાં વ્રજમાં ત્યાં માધવની વેણું ઉઠી વાગી ને બંસીના સૂરોથી ગે ક્યાં કઈ મોરલા ને રાધા પણ ઝબકીને જાગી કે કોયલ સમ બંસીના મધુર ટહુકારે મેંકી ઉઠ્યું વાંસવન બાબુલાલભાઈ મનોજભાઈ ડૉક્ટર પ્રણવ મનોજભાઈ ભાવસાર કૌશલભાઈ વિપિનભાઈ કે કોયલ સમ બંસીના મધુર ટહુકારે મેંકી ઉઠ્યું વાંસવન કે રાધાના રોમ રોમે કૃષ્ણના વિરથી વ્યાકુલ થયું તન મન કે રાજા રણછોડ ક્યારે ગોકુળ પધારો એવી રાધાની અરજી અનુરાગી કે રાજા રણછોડ ક્યારે ગોકુળ પધારો એવી રાધાની અરજી અનુરાગી કે રાધાનું નામ જરીક લીધું જ્યાં વ્રજમાં ત્યાં માધવની વેણું ઉઠી વાગી ને બંસીના સૂરોથી ગે ક્યાં કઈ મોરલા ને રાધા પણ ઝબકીને જાગી. આના પછીનું એક સાધો ગીત વચ્ચે સાધો ઉપર ઘણા બધા કવિઓએ રચના કરેલી ત્યારે એક મેં પણ થોડું એક આ ગીત મૂકે રચેલું. ઇશ્ક પાલનપુરી સાહેબ વેલકમ, બાબુલાલભાઈ કૌશલભાઈ મનોજભાઈ વિપિનભાઈ ક્યાં વાત હૈ, થેન્ક યુ મિત્રો. સાધો હર પલ મસ્તી મેં રહેના, કિસી સે કુછ ભી ન કહેના, સાધો હર પલ મસ્તી મેં રહેના. કે સુખ દુઃખના વણિયા છે કંઈ કેવા તાણા વાણા, કે સુખ દુઃખના વણિયા છે કંઈ કેવા તાણા વાણા, મુક્તિ બંધનના રચ્યા છે કંઈ કેવા આટા પાટા, કે સુખ દુઃખના વણિયા છે કંઈ કેવા તાણા વાણા, મુક્તિ બંધનના રચ્યા છે કંઈ કેવા આટા પાટા. ગુરુજીએ તો કીધું ભાઈ જીવન રૈન બસેરા, ગુરુજીએ તો કીધું ભાઈ જીવન રૈન બસેરા, સાધો હરપલ મસ્તી મેં રહેના, કિસી સે કુછ ભી ન કહેના, સાધો હરપલ મસ્તી મેં રહેના. એના પછીનો બીજો અંતરો અને અંતિમ અંતરો, કે ભરતી ઓટ સંસાર સાગરે તરાવજે તું તરાપો, કે ભરતી ઓટ સંસાર સાગરે તરાવજે તું તરાપો, વધુ મમતના રાખજે આ જીવન છે જુરાપો, કે વધુ મમતના રાખજે આ જીવન છે જુરાપો, કે લખ ચોર્યાસી યોની મેં રહેગા આના જાના, લખ ચોર્યાસી યોની મેં રહેગા આના જાના, સાધો હરપલ મસ્તી મેં રહેના, કિસી સે કુછ ભી ન કહેના, સાધો હરપલ મસ્તી મેં રહેના, સાધો હરપલ મસ્તી મેં રહેના. આના પછીનું એક મુગ્ધાવસ્થાનું એક ગીત રજૂ કરીશ. મેં બહુ શરૂઆતમાં આ ગીતો લખેલા એ રજૂ કરી રહ્યો છું. કે મોસમની મગમગતી કેળીએ, આ ગઝલ પણ મારા મિત્ર ભારતેન્દુ માંકડે સુગમમાં ગાયેલી અને આકાશવાણી ગીત સુધામાં બધી રચનાઓ રજૂ થયેલી. કે મોસમની મગમગતી કેળીએ, નમસ્કાર નિરંજનભાઈ યાજ્ઞિક, પ્રણામ બટુકભાઈ, નમસ્કાર બાબુલાલભાઈ, મનોજભાઈ, ડૉક્ટર પ્રણવ, વિપિનભાઈ. કે મોસમની મગમગતી કેળીએ, આંબાની મંજરીનું ફૂટવું, વાસંતી વાયરાનો હાથ ઝાલીને પ્રણયનું આયખામાં મોરવું, સખી આવું તે કોને જઈ કહેવું, સખી આવું તે કોને જઈ કહેવું. કે પ્રણયના પગથારે પહેલો પગ પાડ્યો, જાણે લીલા ખેતરમાં ઊભો ચાડ્યો, કે પ્રણયના પગથારે પહેલો પગ પાડ્યો, જાણે લીલા ખેતરમાં ઊભો ચાડ્યો, કે ચૌરે ને ચૌટે એની ચર્ચા ફેલાણી, ઘેલી છોરી થઈ છે જુવો ફલાણી, કે ચૌરે ને ચૌટે એની ચર્ચા ફેલાણી, ઘેલી છોરી થઈ છે જુવો ફલાણી.
કે આંગળીનું દાંત વચ્ચે રાખી મલકવું, નહોતી ખબર યૌવન ફુગાનું ફૂટવું. સખી આવું તે કોને જઈ કહેવું, સખી આવું તે કોને જઈ કહેવું, કે મોસમની મગમગતી કેળીએ આંબાની મંજરીનું ફૂટવું, વાસંતી વાયરાનું હાથ ઝાલીને પ્રણયનું આયખામાં મોરવું. સખી આવું તે કોને જઈ કહેવું, સખી આવું તે કોને જઈ કહેવું. અને આ પછીનો બીજો અને અંતિમ અત્રો કે ટપ ટપ આ આભોમાંથી ટીપાનું પડવું. આ તો વરસાદી માહોલ છે એટલે આવી જ જાય કે ટપ ટપ આ આભોમાંથી ટીપાનું પડવું, ને શમણાનું વરસાદી રંગે રંગાવું, કે સૂકી ધરામાં વળી તરણાનું ફૂટવું, ભીની ભીની માટીનું કેવું મહેકવું. કે ટપ ટપ આ આભોમાંથી તરણાનું પડવું, ને શમણાનું વરસાદી રંગે રંગાવવું, કે સૂકી ધરામાં વળી તરણાનું ફૂટવું, ભીની ભીની માટીનું કેવું મહેકવું. કે રુદિયાના આસમાને મેઘધનું ઉગવું, યૌવનનું સોળે કળાએ જઈ ખીલવું. કે રુદિયાના આસમાને મેઘધનું ઉગવું, યૌવનનું સોળે કળાએ જઈ ખીલવું. સખી આવું તે કોને જઈ કહેવું, સખી આવું તે કોને જઈ કહેવું, મોસમની મગમગતી કેળીએ આંબાની મંજરીનું ફૂટવું, કે વાસંતી વાયરાનું હાથ ઝાલીને પ્રણયનું આયખામાં મોરવું. મિત્રો, આ ગીતનું એક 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 શરૂઆતનું મુખડું જરા તરન્નુમમાં ગાવાનો પ્રયાસ કરું છું. મોસમની મગમગતી કેળીએ આંબાની મંજરીનું ફૂટવું, વાસંતી વાયરાનો હાથ ઝાલીને પ્રણયનું આયખામાં મોરવું. સખી આવું તે કોને જઈ કહેવું, સખી આવું તે કોને જઈ કહેવું, મોસમની મગમગતી કેળીએ. કૌશલભાઈ, મનોજભાઈ, નિરંજનભાઈ, પ્રણવભાઈ, બાબુલાલભાઈ, મિત્રો, આવા પછીનું એક ગીત વીરનું ગીત છે. હિંચકે ઝૂલું છું જ્યારે આવે છે યાદ ત્યારે, પ્રણયનું ફૂલ એક રાતું મારી સંગાથે સાજન, વર્ષે જો આજ સાવન હયું મિલનનું ગીત ગાતું, પ્રણયનું ફૂલ એક રાતું. આ શરૂઆતનું પ્રથમ લખેલું એક આ ગીત છે કે હિંચકે ઝૂલું છું જ્યારે આવે છે યાદ ત્યારે, પ્રણયનું ફૂલ એક રાતું મારી સંગાથે સાજન, વર્ષે જો આજ સાવન હયું મિલનનું ગીત ગાતું, પ્રણયનું ફૂલ એક રાતું. કે શમણાની નગરીમાં ઝળહળતા શમણાનો આવે મુજને અણસાર જ્યારે, કે શમણાની નગરીમાં ઝળહળતા શમણાનો આવે મુજને અણસાર જ્યારે, ઝબકીને જાગું હું એકલી લાગું છું તારો અભાવ વર્તાય ત્યારે. કે ઝબકીને જાગું હું એકલી લાગું છું તારો અભાવ વર્તાય ત્યારે, કે દોડીને આવ સાજન મારી કને તું જરા, હૈયું મારું વલો વાતું પ્રણયનું ફૂલ એક રાતું. કે દોડીને આવ સાજન મારી કને તું જરા, હૈયું મારું વલો વાતું પ્રણયનું ફૂલ એક રાતું. હિંચકે ઝૂલું છું જ્યારે આવે છે યાદ ત્યારે, પ્રણયનું ફૂલ એક રાતું મારી સંગાથે સાજન, વર્ષે જો આજ સાવન હૈયું મિલનનું ગીત ગાતું, પ્રણયનું ફૂલ એક રાતું. બીજો અને અંતિમ મંત્રો કે અંધારા ઓરડામાં નૈનો જાગે છે કેવા તારી બસ વાટડી જોતી, કે અંધારા ઓરડામાં નૈનો જાગે છે કેવા તારી બસ વાટડી જોતી, કે આંસુનો દરિયો છલકે છે મજધારે તારી યાદનું ગીત હું ગાતી, કે આંસુનો દરિયો છલકે મજધારે રે તારી યાદનું ગીત ગાતી, આવી જાજે તું જલ્દી પછી જેવી તારી મરજી, કે આવી જાજે તું જલ્દી પછી જેવી તારી મરજી, રુધિયાનું ફૂલ કર માતું, રુધિયાનું ફૂલ કર માતું પ્રણયનું ફૂલ એક રાતું. હિંચકે ઝૂલું છું જ્યારે આવે છે યાદ ત્યારે, પ્રણયનું ફૂલ એક રાતું. એક વરસાદી ગીત રજૂ કરી રહ્યો છું કે ધીમે ધીમે બારીમાંથી વાછટ આવે એમ તારી સાવ અચાનક યાદ સતાવે, કે ધીમે ધીમે બારીમાંથી વાછટ આવે એમ તારી સાવ અચાનક યાદ સતાવે. નિરંજનભાઈ, બીજા ગીતમાં પ્રણયનો શબ્દ આવ્યો અને વાલપ શબ્દ વધુ સભ્ય. મિત્ર, ધન્યવાદ, ખરી વાત છે. આ તો
બહુ અગાઉ લખાયેલી રચના એટલે અત્યારે ઓન ધી સ્પોટ બદલાવી ન શક્યો, તમારું સૂચન સારું છે, કે ગોરમ ભાયેલું આકાશ ઉપર તો જડુંબે, ભીની યાદ કોરા રુદિયામાં કેમ ડૂબે, કે ગોરમ ભાયેલું આકાશ ઉપર તો જડુંબે, ભીની યાદ કોરા રુદિયામાં કેમ ડૂબે, કે ફરફર ફોરા જરબર આપતી વરસે, આંખ લૂછું પણ યાદ તારી રડાવે, કે ધીમે ધીમે બારીમાંથી વાછટ આવે, એમ તારી સાવ અચાનક યાદ સતાવે. અને બીજો અંતરો, કે તું પલડું જો તું મને પલાડતો, કે હું પલડું જો તું મને પલાડતો, યક્ષની સંગે પ્રેમ સંદેશને પામતો, કે બારી બંધ કરું વિચાર બંધ ના થાય, કે બારી બંધ કરું વિચાર બંધ ના થાય, આમ અસાઢે તું મને કેમ તડપાવે, કે ધીમે ધીમે બારીમાંથી વાછટ આવે, એમ તારી સાવ અચાનક યાદ સતાવે. મિત્રો, શરૂઆતનો દોર ગઝલનો હતો, ત્યાર પછી થોડા ગીતો લીધા અને હવે મારી થોડી હિન્દી ગઝલો રજૂ કરું છું. કે જિંદગી તો યું સુહાના નામ હૈ, આજ ખાલી કલ ભરાઈએ જામ હૈ, કે જિંદગી તો યું સુહાના નામ હૈ, આજ ખાલી કલ ભરાઈએ જામ હૈ, કે કોણ સમજાય દીવાનો કો યહાં, આજ તનહા કલ મિલન કી શામ હૈ, કે કોણ સમજાય દીવાનો કો યહાં, આજ તનહા કલ મિલન કી શામ હૈ, ઓર ઘૂંટ એક હી ઘર મિલી કાફી મુજે, કે ઘૂંટ એક હી ઘર મિલી કાફી મુજે, આજ બુંદે કલ સમંદર નામ હૈ, ઓર કુછ નહીં મેરા ન તેરા હૈ યહાં, કે કુછ નહીં મેરા ન તેરા હૈ યહાં, આજ અપના કલ પરાયા ધામ હૈ, ઓર મેને તો વહી લિખા જો હૈ સુના, મેને તો વહી લિખા જો હૈ સુના, આજ અપના કલ કિસી કા નામ હૈ, જિંદગી તો યું સુહાના નામ હૈ, આજ ખાલી કલ ભરા યે જામ હૈ. ડૉક્ટર પ્રણવભાઈ, નિરંજનભાઈ, દિલીપસિંહભાઈ, વિપિનભાઈ, બાબુલાલભાઈ, હર્ષદભાઈ, કૌશલભાઈ, સર્વ મિત્રોને ધન્યવાદ. થેન્ક યુ નિરંજનભાઈ. કે અગર તું અમારે કચ્છમાં જ્યારે 1998માં વાવાઝોડું આવેલું ત્યારે એના સંદર્ભમાં એક હિન્દીમાં ગઝલ એક સ્ફુરેલી, કે અગર તુમ આંખ સે દેખો મુજે તો બસ નજર હું મેં, મગર દ્રષ્ટિ બદલ કર દેખ લો કેસા અસર હું મેં, કે અગર તુમ આંખ સે દેખો મુજે તો બસ નજર હું મેં, મગર દ્રષ્ટિ બદલ કર દેખ લો કેસી અસર હું મેં, કે જરા આકે ઠહર જાઓ યહાં કલ થા બસેરા ભી, ચલી આંધી યહાં એસી અરે ટૂટા નગર હું મેં, કે જરા આકે ઠહેર જાઓ યહાં કલ થા બસેરા ભી, ચલી આંધી યહાં એસી અરે ટૂટા નગર હું મેં, ઓર યહાં પર બોલતી કોયલ પપીહા ભી ચહકતા થા, યહાં પર બોલતી કોયલ પપીહા ભી ચહકતા થા, ન બદરી એક ભી બરસી અભાગી એક ડગર હું મેં, કે યહાં પર બોલતી કોયલ પપીહા ભી ચહકતા થા, ન બદરી એક ભી બરસી અભાગી એક ડગર હું મેં, ઓર ટિમકતે રાત મેં તારે ગગન છત સે જરા દેખો, ટિમકતે રાત મેં તારે ગગન છત સે જરા દેખો, યહાં ક્યા રાત ક્યા દિન બેખબર એસી કબર હું મેં, યહાં ક્યા રાત ક્યા દિન બેખબર એસી કબર હું મેં, ઓર અંતિમ છે કે ન છોડા સાથ દેખો યે સફર ને આજ તક ચાતક, કે ન છોડા સાથ દેખો યે સડકને આજ તક ચાતક, સફર મેં કૌન એસા ભી મિલેગા, હમ સફર હું મેં, સફર મેં કૌન એસા ભી મિલેગા, હમ સફર હું મેં, અગર તુમ આંખ સે દેખો મુજે તો બસ નજર હું મેં, મગર દ્રષ્ટિ બદલ કર દેખ લો કેસી અસર હું મેં. એક બીજી હિન્દી ગઝલ લઈશ, કે કુછ મીઠા હૈ કુછ ખટ્ટા હૈ સબકો મસ્તી સે લૂટા હૈ, કે કુછ મીઠા હૈ કુછ ખટ્ટા હૈ સબકો મસ્તી સે લૂટા હૈ, કે ટેઢે મેઢે રાસ્તે હૈ પર મંજિલ કો મેને ચુના હૈ. બટુકભાઈ, હર્ષદભાઈ, ડૉક્ટર પ્રણવ, દિલીપસિંહભાઈ, મનોજભાઈ, વિપિનભાઈ, બાબુલાલભાઈ, ધન્યવાદ મિત્રો. કે કુછ મીઠા હૈ કુછ ખટ્ટા હૈ સબકો મસ્તી સે લૂટા હૈ, ટેઢે મેઢે રાસ્તે હૈ પર મંજિલ કો મેને ચુના હૈ, ઓર હર ખુશી હર ગમ કો છોડો ક્યા ખોયા જો પાયા હૈ, કે ટેઢે મેઢે રાસ્તે હૈ પર મંજિલ કો મેને ચુના હૈ, ઓર હર ખુશી હર ગમ કો છોડો ક્યા ખોયા જો પાયા હૈ, ઓર હર પલ મુજસે કરતા બાતે
वही मैंने दोहराया है, कि हर पल मुझसे करता बातें वही मैंने दोहराया है। मानव होना क्या जरूरी, मानवता का जिल गहरा है, कि मानव होना क्या जरूरी, मानवता का जिल गहरा है। कुछ मीठा है कुछ खट्टा है, सबको मस्ती से लुटा है, टेढ़े मेढ़े रास्ते हैं पर मंजिल को मैंने चुना है। आना पछी एक हिंदी गजल चालू राखीस, कि क्या होता है तन्हाई में, मैं भी जानू तू भी जाने, क्या पाता है परछाई में, मैं भी जानू तू भी जाने। मनोज भाई, कि क्या होता है तन्हाई में, मैं भी जानू तू भी जाने, क्या पाता है परछाई में, मैं भी जानू तू भी जाने। और दूल्हे राजा बैठा हो जब घोड़े पे तब पूछो यारो, कि दूल्हे राजा बैठा हो जब घोड़े पे तब पूछो यारो, क्या सुनता है सेनाई में, मैं भी जानू तू भी जाने। अने हवे गजल थोड़ो यूटर्न लिए छे, कि मुख में रामा हाथों में धागा, ये मस्ती कैसी होती है। आजे गुरु पूर्णिमा नो दिवस छे, कि मुख में रामा हाथों में धागा, ये मस्ती कैसी होती है, क्या बुनता है कबीराई में, मैं भी जानू तू भी जाने, क्या बुनता है कबीराई में, मैं भी जानू तू भी जाने। और देखो राधा ब्रज में ढूंढे मीरा जोगन बनके फिरे, के देखो राधा ब्रज में ढूंढे मीरा जोगन बनके फिरे, क्या मिलता है कन्हाई में, मैं भी जानू तू भी जाने। और अंतिम शेर, कि मैं तो केवल पामर जी हूँ तेरी लीला कैसे जानू, कि मैं तो केवल पामर जी हूँ तेरी लीला कैसे जानू, क्या आता है अखिलाई में, मैं भी जानू तू भी जाने, क्या आता है अखिलाई में, ना मैं जानू ना तू जाने, फिर भी कहता हरदम यारो, मैं भी जानू तू भी जाने, मैं भी जानू तू भी। धन्यवाद मित्रों, तमारो खूब खूब आभार, आपणे साथे मळी अने आ एक गजलनी महफिल तमारा संगाथे माणी, तमारो स्नेह मारा ऊपर वरसतो रह्यो। मनोज भाई, बाबूलाल भाई, विपिन भाई, कौशल भाई, बटुक भाई, डॉक्टर प्रणव, उमेश भाई नंदाणी, बिंदेश भाई नंदाणी, डॉक्टर कौशल भाई, सुथार, हर्षद भाई सोलंकी, केयूर माणिक, सर्व मित्रों, मनोज भाई, बधानो खूब खूब आभार, धन्यवाद। फरी मळीशु अने आवो क्यारेक अंजार बधा मित्रों, धन्यवाद, थैंक यू, बाय। મહેસાણા કાવ્ય સભાનો ખૂબ ખૂબ આભાર, બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર।